સ્વાધ્યાય 1.1 માં એક્ઝામ્પલ 9 જોઈએ. રકમ એની આ રીતે છે: સાબિત કરો કે ગણ એવા x belongs to z કે જે 0 12 એની વચ્ચે હોય. એ ગણ પર વ્યાખ્યાયિત નીચે દર્શાવેલ પ્રત્યેક સંબંધ R એ સામ્ય સંબંધ છે એનું સાબિત કરવું છે. તમને નીચે બે સંબંધ આપ્યા છે, બંનેમાં સામ્ય સંબંધ છે એમ બતાવવું છે. વધુમાં પ્રત્યેક વિકલ્પમાં 1 સાથે સંબંધ R ધરાવતા ઘટકનો ગણ પણ શોધવો છે. પહેલા આપણે સામ્ય સંબંધ બતાવીએ, પછી બીજો પ્રશ્ન સોલ્વ કરીએ. અહીં ગણ A બરાબર x belongs to z છે અને x 0 અને 0 થી મોટા 12 સુધી, એટલે 0 1 belongs to z એટલે પૂર્ણાંક આવશે, 2 3 up to 12 સુધી. વચ્ચેના ઘટક આપણે લખ્યા નથી. 0 1 2 3 up to 12 સુધી આ ગણ આપ્યો છે. આ ગણ પર સંબંધ R નંબર 1 માં સંબંધ R આ રીતે વ્યાખ્યાયિત છે: AB જ્યાં માનાંકમાં a - b એ 4 નો ગુણિત છે. A B સાથે R દ્વારા સંબંધિત છે. જો આ શરત પડાય તો, મતલબ માનાંકમાં a - b એ 4 નો ગુણિત હોય તો a b સાથે R દ્વારા સંબંધિત છે. બીજી રીતે કહીએ તો AB એ R નો ઘટક ત્યારે જ થાય કે જ્યારે a અને b નો ધન તફાવત એ 4 નો ગુણિત છે. અહીંયા ચેક કરીએ. નંબર 1 માં સ્વવાચક સંબંધ, સ્વવાચક સંબંધ માટે આપણે જાણીએ છીએ, હવે અગાઉના દાખલાઓ ગણ્યા છે, આપણને ખબર છે પ્રત્યેક x belongs to a માટે x minus x ચેક કરો તો શું આવે? 0. પ્રત્યેક x belongs to a માટે 0 - 0 0, 1 - 1 0, 2 - 2 0 વગેરે. પ્રત્યેક x belongs to a માટે માન x - x બરાબર 0 જે 4 નો ગુણિત છે. 0 એ 4 નો ગુણિત છે. 0 એ દરેકનો ગુણિત છે. 0 * 4 એટલે 0 થાય. અને માટે કહી શકાય કે x belongs to R. a minus b નો ધન તફાવત 4 નો ગુણિત હોય તો ab એ R નો ઘટક થાય. તો અહીંયા x minus x એ 4 નો ગુણિત છે, માટે xx belongs to R અને માટે R એ સ્વવાચક સંબંધ છે. એક પરિણામ મેળવ્યું. બીજું મેળવ્યું. બીજા નંબરમાં સંમિત સંબંધની વાત કરીએ. સંમિત સંબંધ નંબર 2, સંમિત સંબંધ. આપણે જાણીએ છીએ કે પ્રત્યેક x y belongs to a માટે xy belongs to R પરથી yx belongs to R મળે તો સંમિત કહેવાય. હવે xy belongs to R નો મતલબ આપણી વ્યાખ્યા પ્રમાણે જોઈએ તો માન x - y એ 4 નો ગુણિત છે. સંબંધની વ્યાખ્યા પ્રમાણે x a - b, તમે અહીંયા ab લો, xy લો, આ ધ્યાન રાખજો. પ્રત્યેક a belongs to a લો તો a - a 0 તો a belongs to R. ab લઈ શકાય, xy લઈ શકાય. શરત આપણી
માન a માઈનસ b એ 4 નો ગુણિત હોય તો a b r માં છે, તો માન x માઈનસ y 4 નો ગુણિત છે તો x y r માં છે. હવે જો x માઈનસ y માનાંકમાં x માઈનસ y 4 નો ગુણિત હોય તો સ્પષ્ટ છે કે y માઈનસ x એ પણ 4 નો ગુણિત જ છે, ધન તફાવત છે, અને x માઈનસ y નો જે તફાવત આપવાનો એ જ y માઈનસ x નો ધન તફાવત સરખો જ આપવાનો, એટલે એ પણ 4 નો ગુણિત થશે અને માટે yx belongs to r થશે, અને માટે કહી શકીએ કે r એ સમમિત સંબંધ છે, r એ સમમિત સંબંધ છે. પરિણામ 2 ત્રીજા નંબરમાં પારંપરિક સંબંધ. તો નંબર 3 માં પારંપરિક સંબંધ. પ્રત્યેક x y z belongs to a માટે બે જોડ, એક xy belongs to r અને yz belongs to r લઈએ અને xz belongs to r મળે તો પારંપરિક છે એમ કહેવાય. સંબંધની વ્યાખ્યા પ્રમાણે આગળ વધીએ તો xy belongs to r મતલબ માન x y એ 4 નો ગુણિત છે. એ જ રીતે yz belongs to r તો માન y માઈનસ z એ 4 નો ગુણિત છે. હવે જો માન x માઈનસ y એ 4 નો ગુણિત હોય તો x માઈનસ y બરાબર 4k1 લખી શકાય, જ્યાં k1 belongs to z. x માઈનસ y એ 4 નો ગુણિત છે, ધન તફાવત x માઈનસ y નો ધન તફાવત 4 નો ગુણિત છે, તો x માઈનસ y એ 4k1 થાય. k1 belongs to z, પૂર્ણાંક કોઈ બી હોય, ધન કે ઋણ હોઈ શકે. ઓકે, અને એ જ રીતે y માઈનસ z બરાબર પણ 4k2 થાય, જે k2 belongs to z થશે. z એટલે આપણે જે આમાં ચોખવટ કરી હતી -3 -2 -1 0 1 2 3 પૂર્ણાંક સંખ્યા ગણ છે, એ પૈકીનો કોઈ પણ k1 belongs to z હોય, k2 belongs to z હોય. આ z એ ઘટક છે, પેલો ગણ છે, ધ્યાન રાખીશું, આપણે લખવામાં જરા સ્પષ્ટતા કરીએ. આગળ વધીએ તો x માઈનસ y પ્લસ y માઈનસ z આનો અને આનો હું સરવાળો કરું તો 4k1 પ્લસ 4k2 એટલે કે x માઈનસ y પ્લસ y કેન્સલ તો x માઈનસ z બરાબર 4 કૌંસમાં આ કિંમત k1 પ્લસ k2 થશે, બરાબર. 4 કોમન લઈ લઈએ 4 તો k1 પ્લસ k2 મળશે, જ્યાં k1 પ્લસ k2 ને આપણે k કહી દઈએ તો k બરાબર k1 પ્લસ k2. હવે અહીંયા ક્લિયર છે કે k1 belongs to z છે એટલે પૂર્ણાંક છે, k2 પણ belongs to z છે તો એ પણ પૂર્ણાંક છે, તો બંનેનો સરવાળો k1 plus k2 બરાબર k, એ પણ belongs to z એટલે પૂર્ણાંક જ થશે. અને આમ x z બરાબર 4k મળે, એનો મતલબ કે માન x z એ શું કહી શકાય, 4 નો ગુણિત છે. અને જો એ 4 નો ગુણિત છે તો એનો મતલબ કે xz belongs to r છે. આમ xy belongs to r, yz belongs to r, પરથી xz belongs to r મળે, અને માટે કહી શકીએ કે માટે r એ પારંપરિક સંબંધ છે. પરિણામ 3. આમ 1 2 અને 3 પરથી 1 2 અને 3 પરથી આપણે કહી શકીએ કે r એ સામ્ય સંબંધ છે. સામ્ય સંબંધ છે. કેમ? તો સ્વવાચક છે, સંમિત છે, પારંપરિક છે, તો માટે r એ સામ્ય સંબંધ છે. હવે સામ્ય સંબંધ છે એટલે આગળ એક પ્રશ્ન મૂક્યો છે કે ભાઈ પ્રત્યેક વિકલ્પમાં, એટલે આપણે આ પહેલો વિકલ્પ ચાલે છે,
તો એમાં 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ શોધવો છે. તો એ આપણે વિચારીએ. હવે 1 સાથે સંબંધ r ધરાવતા સામ્ય સંબંધ હોય તો જ આ રીતે આપણે મેળવી શકીએ. 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ બરાબર 1 સાથે r સંબંધ ધરાવતા ઘટકો. તો 1 સાથે r સંબંધ ધરાવતા ઘટકો x લઈએ, એ ઘટકોનો ગણ એટલે એવા x કે જે x એ 1 સાથે r સંબંધ ધરાવે છે. તો x એ 1 સાથે r સંબંધ ધરાવે તો x નો 1 સાથે r સંબંધ છે, મતલબ x1 belongs to r થાય. ક્લિયર? ફરીથી 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ બરાબર એવા x, એ ગણમાં જે x આવે એ x 1 સાથે સંબંધ ધરાવે છે, તો x1 belongs to r. a b સાથે r સંબંધ ધરાવે તો ab belongs to r. હવે ab belongs to r હોય તો માનાંકમાં a b એ 4 નો ગુણિત છે. ઓકે, તો અહીંયા શું કહી શકાય? તો બરાબર એવા x કે જ્યાં x1 belongs to r, મતલબ માનાંકમાં x - 1 એ 4 નો ગુણિત છે. ઓકે, અને માટે માનાંકમાં x - 1 એ 4 નો ગુણિત હોય એવા x લખવા છે. પાછા એ x તો આપણે ગણ એમાંથી જ લેવાના છે. તો એમાંથી વિચારીએ તો 0, તો 0 - 1 તો 1 એ 4 નો ગુણિત નથી. 1 - 1 0 મળે. 1 - 1 x તરીકે હું જો 1 લઉં છું, તો 1 - 1 0 થાય, એ 4 નો ગુણિત છે. એટલે x તરીકે એક કિંમત 1 મળી. બીજી વિચારીએ 2 - 1 3 - 1 4 - 1 નહીં આવે. એ રીતે 2 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ લખવો હોય તો એવા x કે જે x2 belongs to r, મતલબ એવા x કે માન x - 2 એ 4 નો ગુણિત છે. તો x - 2 એ 4 નો ગુણિત હોય તો 2 આવે, 6 આવે અને 10 આવે. એ પ્રમાણે 3 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ પણ શોધી શકાય. બીજા માટે વિચારીએ. ગણ એ તો આપણે અગાઉ જે હતો એ પ્રમાણે 0 1 2 3 up to 12 સુધી આવશે. હવે નંબર 2 માટે સંબંધ r આ રીતે આપ્યો છે. AB જ્યાં a બરાબર b. જો a બરાબર b હોય તો a b સાથે r સંબંધ ધરાવે છે. બીજી રીતે કહીએ તો ab એ r નો ઘટક ત્યારે જ થાય જ્યારે a બરાબર b હોય. હવે આ સંબંધ પ્રમાણે આપણે એક સ્વવાચક ચેક કરીએ. બહુ સરળ છે, સંબંધ સરળ છે એટલે ગણતરી સરળ રહેશે. પ્રત્યેક a belongs to લો કે r belongs to x belongs to લો, ગણ એમાંથી આપણે લેવાના છે. પ્રત્યેક x belongs to a માટે x બરાબર x જ છે. x અને x સમાન છે, બે એકની એક જ કિંમતો છે. તો x બરાબર x છે તો માટે કહી શકાય x belongs to r. અને માટે કહી શકાય કે પ્રત્યેક x belongs to a માટે x belongs to r, તો r એ સ્વવાચક સંબંધ છે. નંબર 1 પ્રત્યેક a belongs to કેપિટલ A માટે a બરાબર a, તો a belongs to r એમ લખીએ તો એ ઓકે છે. બીજા નંબર સ્વવાચક. પછી નંબર 2 સંમિત સંબંધ. પ્રત્યેક x y belongs to a માટે x y belongs to r લઈએ અને y x belongs to r મળે તો સંમિત કહેવાય.
હવે xy belongs to r નો મતલબ x બરાબર y સંબંધ જે રીતે આપણને આપેલો છે a બરાબર b તો ab belongs to r. x બરાબર y નો મતલબ y બરાબર x થાય છે અને y બરાબર x છે મતલબ yx belongs to r છે. આમ xy belongs to r પરથી yx belongs to r મળ્યા તો r એ સમમિત સંબંધ છે. પરિણામ 2 ત્રીજું પરિણામ પારંપરિક સંબંધ. પારંપરિક સંબંધ પ્રત્યેક x y z belongs to capital A માટે xy belongs to r અને yz belongs to r લઈએ અને xz belongs to r મળે તો પારંપરિક થાય. xz belongs to r મળે તો પારંપરિક થાય. xy belongs to r નો મતલબ x બરાબર y, yz belongs to r નો મતલબ y બરાબર z. આપણી સંબંધની જે વ્યાખ્યા છે એ પ્રમાણે અહીંયા x બરાબર y, y બરાબર z તો સ્પષ્ટ જ છે કે x બરાબર y બરાબર z મતલબ x બરાબર z. એનો મતલબ કે xz belongs to r. આમ xy belongs to r, yz belongs to r પરથી xz belongs to r મળે માટે r એ પારંપરિક સંબંધ છે. સ્વવાચક છે, સંમિત છે, પારંપરિક છે. તો આમ 1 2 અને 3 પરથી 1 2 અને 3 પરથી એવું કહી શકાય કે r એ સામ્ય સંબંધ છે. હવે આપણે બીજો વધારાનો પ્રશ્ન છે એ પણ વિચારીએ. આ વિકલ્પમાં જેમ વિચાર્યો તેમ આ વિકલ્પમાં બીજા વિકલ્પમાં 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ શોધો. હવે 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ, એ ગણ એટલે એવા x કે આ x 1 સાથે સંબંધ r ધરાવે છે. આ x એ 1 સાથે સંબંધ r ધરાવે છે તો x1 belongs to r થાય. x1 belongs to r નો મતલબ x એ 1 સાથે સંબંધ r ધરાવે છે તો તમે 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ જે લખ્યો એ ગણમાં x લીધા તો x એ 1 સાથે સંબંધ r ધરાવે છે મતલબ x1 belongs to r થાય. અને માટે x જ્યાં x1 belongs to r, ab belongs to r તો a બરાબર b તો અહીંયા x1 belongs to r તો x બરાબર 1. અને માટે x એવા છે કે જે 1 છે તો મતલબ અહીંયા ગણમાં માત્ર 1 જ આવશે. તો 1 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ કે જેમાં માત્ર એક જ ઘટક 1 આવશે. આ જ રીતે 2 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ તો એવા x કે જે x એ 2 સાથે સંબંધ ધરાવે છે તો x2 belongs to r મતલબ x બરાબર 2 તો એમાં 2 આવશે. 3 સાથે સંબંધ r ધરાવતા ઘટકોનો ગણ તો એમાં માત્ર ઘટક 3 આવશે. આ પ્રમાણે આપણે જે માંગે તે શોધી શકીએ.